ओंकार बिंदु संयुक्त नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः। मंगलं भगवान वीरो मंगलं गौतमो गणि मंगलं कुंकुंधार्यो जैनधर्मो मंगलं सर्वमंगलमांगल्यं सर्वकल्याणकारकं प्रदानं सर्वधर्माणं जैनं जयतु शाश्वतम्। नमः समयशाराय श्वानुभूत्या च काशते चीत्स्वभावाय भावाय सद्भावाय प्रवच्यते एवमे शाश्वतोपहरणां दर्शन लखनऊ शेषा में बाहिरा बाबा सर्वे संयोग मारो सुशाश्वत एक दर्शन नान लक्षण जीव छे बाकी बदा संयोग लक्षण भाव की बाह्य छे। हूँ एक शुद्ध सदा रूपी ज्ञान दर्शन नहीं करे कहन्य ते मारू जरी परमाणु मात्र नहीं रहे। ये जान तो अरंत ने गुणद्रव्य ने परिये पड़े ते जीव जाने आत्म ने तशुमो पाने लय करे। नथी अप्रमत के प्रमत नथी जे एक नायक भाव छे ये रीत शुद्ध कथा ने जे ज्ञात ते तो तेज छे। जमने तेमज ज्ञान नथी कारक नथी वेद करे जाने जी कर्मो दई निर्दरा बंद तेमज मोक्ष ने लू वचल ने अनुपम गति पामेल सर्वेशित ने वंदी कौशित केवली कथिता समय प्राप्ति उस्ताप निज ने मोक्ष पंथे ध्यान अनुभव देह ने तेमाज नित्य विहार कर नहीं विहर पर द्रव्य ओम श्री नम शिदेव नम शिदेव। आचार्य भगवान श्री कुंकुंद आचार्य देव द्वारा रचित कर्ता कर्म अधिकार एना उपरना गाथा 144मी गाथा उपर अपनी चर्चा चाले 144मी गाथा काले अपने शुरू करेली एमा प्रथम में प्रथम 144मी गाथा में एम कहवा मागे छे के ज्यां सुधी कोई पण प्रकारनो सूक्ष्मथी सूक्ष्म विकल्प पण जो जीवने चालतो होय तो ए पोताना स्वरूपने पामी शकतो नथी। एवी शरूआत करी अने आ गाथानी पक्षातिक्रांतपणु केवी रीते थाय एवा मथाळाथी आ गाथा चालू थाय छे के पक्षातिक्रांत ज समयसार छे ज्यां सुधी कोई पण प्रकारनो पक्ष चालतो होय कोई पण नयनो पक्ष चालतो होय व्यवहार नहींनो पक्ष तो एम कहे छे के अमे पहेला छोड़ावता आव्या छीए पण निश्चय नहींनो पण कोई प्रकारनो पक्ष चालतो होय तो ए जीव पक्षातिक्रांत थई शकतो नथी। ए प्रकारनुं वर्णन करी अने आखी गाथा चालू करे छे। आपणे एनी टीका काले जोईली के जे खरेखर समस्त नयी पक्षो वडे खंडित नहीं थतो होवाथी एटले के नयी पक्षो एनी पर्याय में चालता होय तो पण स्वभाव कदी खंडित क्यारे पण थतो नथी एवो अखंड चैतन्य तत्व छे ए कोई पण प्रकारना नयी पक्षथी खंडित थई शकतो नथी। समस्त नयी पक्षो वडे खंडित नहीं थतो होवाथी जेनो समस्त विकल्पोनो व्यापार अटकी गयो छे एवो समयसार छे। खरेखर आ एकने ज केवल सम्यक दर्शन ने सम्यक ज्ञाननुं नाम मळे छे। सम्यक दर्शन ने सम्यक ज्ञान समयसारथी जुदा नथी एक ज छे। आ टीकानी पेली ત્રણ લીટી છે એમાં આખું કે જે નઈ પક્ષથી રહિત થાય છે વિકલ્પ પોથી પાર જે પોતાનું સ્વરૂપ છે એ ક્યારેય ખંડિત થયું નથી અને એવું અખંડિત પોતાનું સ્વરૂપ છે એવા વિકલ્પોથી પાર એક ચૈતન્ય સત્તા છે એ વિકલ્પોથી એટલે કે પર્યાયોમાં વિકલ્પ ચાલે છે એવી પર્યાયોથી રહિત પોતાનું ચૈતન્ય સ્વરૂપ છે એવા ચૈતન્ય સ્વરૂપનું અવલંબન લેતા એ પર્યાયો નિર્મળ થાય છે એનાથી કથનચિત સહિત પણ એનું દ્રવ્ય સાથે થઈ જાય છે
तो एक समय में रहित ने जाणता मानता सहित ज्ञान कथकचित अन्यपणे थी जाए એને ખરેખર સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન એવું નામ મળે છે. વ્યપદેશમ શબ્દ છે કે સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન કોને કહેવાય, તો કે જે જીવ સમસ્ત પ્રકારના નૈમિત પક્ષોથી રહિત થઈ અને પોતાના સુજાત્મ સ્વભાવ તરફ અહમ કરી અને એનું અનુભવન કરે એને જ ખરેખર સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન એવું નામ, એટલે કે એની એને પ્રાપ્તિ થાય છે, અનુભૂતિ થાય છે. આજે ઓલા પરસમાં પ્રશ્ન આવ્યો ને કે એવું નામ મળે છે એટલે શું, ગુરુદેવે કીધું કે એ નામ ત્યારે જ મળે કે જ્યારે અભેદ અનુભૂતિ થાય, ત્યારે એનું નામ પડે છે. તો કે એને ખાલી નામ પડે છે કે એવું કંઈક છે, તો કે એવું થાય છે અનુભવ ત્યારે એનું નામ પડે છે. જ્યાં સુધી અનુભવ નથી થતો ત્યાં સુધી એનું નામ સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન કહેવામાં આવતું નથી. અહીંયા એમ લખ્યું છે ને કે એને સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાનનું નામ પડે છે. ખરેખર આ એકને જ કેવળ, આ એકને જ કેવળ એટલે કે જ્યાં અનુભૂતિ જન્મે છે, જ્યાં સ્વસંવેદન થાય છે, ત્યારે એનું નામ સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન પડે છે. અને એ અનુભૂતિ એ ક્યારેય પણ ત્રિકાળી જ્ઞાયકથી પ્રથમ નથી હોતી, એ ત્રિકાળી જ્ઞાયકથી કથનચિત અનન્યપણે જ વર્તતી હોય છે. અને કથનચિત અનન્યપણે સમયે, એક સમયે કથનચિત અનન્ય, બીજા સમયે રહી પાછો એ સમયે કથનચિત અનન્ય, એમ કથનચિત અનન્ય વર્તતી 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 આગળ વધતી જાય છે. એટલે એનું નામ સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન કહેવામાં આવે છે. પછી એની ટીકાનો બીજો પેરેગ્રાફ છે, એમાં મૂળ વિધિ બતાવે છે કે આ સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન થયું અને આ સમસ્ત નૈ પક્ષોથી એ પાર થઈ ગયો અને પોતાનો ત્રિકાળી સ્વભાવ નૈ પક્ષોથી ક્યારેય ખંડિત નથી થયો, તો એ એવો અખંડિત પરમાત્મા કોણ છે? એ અખંડિત પરમાત્મા ખંડિત નથી થયો અને જ્યાં ખંડ પડે છે એ શું છે, એ બધી વિધિ ઉપર બતાવી દીધા પછી હવે એના વિસ્તારમાં જાય છે. હવે એનું વિસ્તૃતિકરણ કરે છે આચાર્ય ભગવાન, કે ટૂંકાણમાં તો તને કહી દીધું કે સમસ્ત નૈ પક્ષોથી કદી ખંડિત નહીં થતો એવો અખંડિત ચૈતન્ય પરમાત્મા, એનું જ્ઞાન શ્રદ્ધાન અને એની લીનતારૂપ પરિણામે જે જીવ એને સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન એવું નામ મળી જાય છે. પણ હવે એ વસ્તુની વિધિ શું, એ કેવી રીતે એવી રીતે એને નામ મળે, ક્યાં એનું ત્રાટક થાય, ક્યાં એનો જ્ઞાનનો પર્યાય અને શ્રદ્ધાની પર્યાય અહમ કરી અને જ્ઞેય બનાવીને પ્રવર્તે, તો એ કેવી રીતે પ્રવર્તે? અત્યારે વર્તમાનમાં તો એને બહિર્લક્ષી પરિણમન ચાલે છે, તો એણે પહેલામાં પહેલાં પ્રથમ કરવું શું, પ્રથમમાં પ્રથમ શું કરવું અને પ્રથમ એ કર્યા પછી પશ્ચાતમાં શું કરવું, એવું અસ્થિ નાસ્તિથી આખા સ્વરૂપનું વર્ણન આ 144મી ગાથામાં કરવામાં આવ્યું છે. એકલું અસ્થિથી પણ નહીં, એકલું નાસ્તિથી પણ નહીં, અસ્થિ નાસ્તિથી આખું વર્ણન કર્યું છે. અસ્થિ નાસ્તિ એટલે શું, કે પહેલામાં પહેલાં અસ્થિની વાત સિદ્ધ કરે છે, કારણ કે અસ્થિ સ્વરૂપ પોતે છે, પોતે ભગવાન આત્મા છે, પોતે ચૈતન્ય સત્તા છે, પોતે જ્ઞાનમય જ્ઞાયક છે, એટલે પહેલામાં પહેલાં એની પોતાની સત્તા સિદ્ધ કરે છે. જો કોઈ સત્તા જેવી ન હોય તો પ્રવર્તન પણ કાંઈ થઈ શકે નહીં અને અંદર અભેદ થવા પણ કાંઈ પ્રગટ જ ન થાય. એટલે એવી પહેલામાં પહેલી કોઈ એવી સત્તા એની પાસે છે, એવી સત્તાનો પહેલામાં પહેલાં એને વ્યવહાર શ્રદ્ધા તો પહેલામાં પહેલાં થઈ જવી જોઈએ કે આવી કોઈ સત્તા છે, એવી વ્યવહાર શ્રદ્ધા તો પહેલામાં પહેલાં એને થવી જોઈએ. જેમ આચાર્ય ભગવાનના શાસ્ત્રો આપણે વાંચીએ કે ગુરુદેવના એના ઉપરના પ્રવચન સાંભળીએ, તો આપણને પહેલામાં પહેલાં આચાર્ય ભગવાનના શાસ્ત્રો અને ગુરુદેવ ઉપર શ્રદ્ધા આવે, એમ પહેલાં એના ઉપર શ્રદ્ધા આવે ને કે એ આવું સ્વરૂપ બતાવે છે, તો પહેલામાં પહેલાં તો જે બતાવનાર હોય એના પ્રત્યે એની શ્રદ્ધા થાય કે આવું મને સ્વરૂપ બતાવ્યું. અને પછી એ જે આત્મા બતાવતા હોય, એ આત્માનું સ્વરૂપ બતાવતા હોય, કેવો આત્મા તારો છે એ બતાવતા હોય કે જ્ઞાન સ્વભાવી આત્મા છે, દર્શન સ્વભાવી આત્મા છે, ચારિત્ર સ્વભાવી આત્મા છે, એવો જ્યાં તને જ્ઞાન સ્વભાવી આત્મા બતાવે તો એનો તને પછી એ બતાવતા જાય તો એના મહિમાપૂર્વક પોતાના સુધાત્માનો મહિમા આવ્યા કરે. અને એનો એની શ્રદ્ધા જ્યાં વ્યવહાર શ્રદ્ધા થાય ત્યાં આની પણ વિકલ્પાત્મક દશા હોવા છતાં એક પ્રકારની વ્યવહાર શ્રદ્ધાનો જન્મ જીવને પહેલામાં પ્રથમમાં પ્રથમ થાય. તો એવી કોઈ વાત કરી અને પછી વ્યવહાર શ્રદ્ધાનું પરિણમન, હજી તો વ્યવહાર શ્રદ્ધાનું એનું પરિણમન ચાલે છે અને એની સાથે જ્ઞાનનું કાર્ય શું છે,
ज्ञानमां निश्चयने रहेवार एवी बे स्थिति उपासे निश्चयनो केवो होय ज्ञाननी पर्यायनो निश्चय अने ज्ञाननी पर्यायनो अत्यारे व्यवहार केवो चालतो होय जो आ निश्चय व्यवहार कोई सम्यक प्रकारना नथी पण अज्ञानी ने पण नैमित्तिक प्रमाणना एवा नैमित्तिक प्रमाणथी एने निर्णय करवानी शक्ति एनामां होय छे तो एवा अधिगमना उपायो ए 13मी गाथामां पण बतायेल छे 13मी गाथा पछीनी टीका तो एवी रीते अज्ञानी जीव पण नयथी निश्चय ने व्यवहार निक्षेपथी चार प्रकार निक्षेपना अने प्रमाण एवा प्रत्यक्ष प्रमाण ने परोक्ष प्रमाण एवी बधी रीते पोताना स्वरूपनो निर्णय करी शके छे ए ज्ञाननुं पड़कुं छे ज्ञानमां नयो पड़े छे पण ए अज्ञानी ने पण ए प्रकारना निर्णय करवा माटे नयोथी निर्णय करवानी पद्धति शास्त्रोमां वर्णी छे तो अहींया ए ज्ञाननी पर्यायनो व्यवहार कोने कहेवाय अने ज्ञाननी पर्यायनो निश्चय कोने कहेवाय ए खरेखर ज्ञाननी पर्याय तो अज्ञानमां जाय छे एनो व्यवहार अने ज्ञाननी पर्यायनो निश्चय छे ए खरेखर ज्ञानमां जाय छे पण अत्यारे एने समजावा माटे ए विभाग पाडीने अहींया आ गाथामां पहेला व्यवहार श्रद्धा करावी अने पछी ज्ञाननी पर्यायना व्यवहार निश्चय उतारी अने एने अनुभूति केवी रीते थाय एने सम्यक दर्शनने सम्यक ज्ञाननी प्राप्ति केवी रीते थाय विकल्पो केवी रीते तूटी जाय मनना अवलंबन पूर्वक इंद्रियना अवलंबन पूर्वक जे परलक्ष चाले छे मति ज्ञानमां ए केवी रीते छूटे अने नयो संबंधीनी आकृतारूप विकल्पो एने श्रुत ज्ञानमां चाले छे एवं मति श्रुत ज्ञाननुं परिणमन एने चालेल्युं छे वही मतसे ई केवी रीते एने छूटी जाय अने ए मति श्रुत ज्ञान पोताना स्वभाव सम्मुख परिणमीने प्रत्यक्ष અનુભવ ગોચર કેવી રીતે થઈ જાય એક અનુમાન ગોચર હોય છે અને એક અનુભવ ગોચર હોય છે પહેલાં અનુમાનમાં આવે છે અને પછી એ અનુભવ રૂપે પરિણમી જાય છે એવી કોઈ સ્થિતિનું વર્ણન આચાર્ય ભગવાન આ 144મી ગાથામાં કરે છે કે અહીંયા સુધી આવ્યો 143 ગાથા ભણી ગયો સમયસારમાં પણ ભૂલી ગયો તો ફરી પછી એને પાછું પહેલેથી એકથી યાદ કરાવે છે કે જો તારો સ્વભાવ આવો છે જો તારું જ્ઞાન અત્યારે અહીં કામ કરે છે જો તારું જ્ઞાન અત્યારે અહીં કામ કરશે તો તારું કામ થશે એમ કરી અને શ્રદ્ધા અને જ્ઞાનનો સુમેળ બતાવી અને એ મતિશ્રુત જ્ઞાનના વિકલ્પો છોડાવી અને મતિશ્રુત જ્ઞાન આદિએ પરોક્ષ કીધું છે એવી અનુભૂતિમાં એ પ્રત્યક્ષ છે તો એ અનુભૂતિ એને કેવી રીતે સ્વભાવની સંપૂર્ણતાપૂર્વક થાય એની આખી વિધિ આ 144મી ગાથામાં વર્ણનપૂર્વક આવી છે આચાર્ય ભગવાનનું તો લખ્યું છે એ તો બહુ ઓછું લખતા હોય છે લખવા લખવાનો વિકલ્પ એ બહુ ઓછો આવતો હોય છે પણ ગુરુદેવે જે એના ઉપર સ્પષ્ટીકરણ કર્યું છે એ સ્પષ્ટીકરણ સાંભળતા સાંભળતા આપણને એમ લાગે કે ઓહો આચાર્ય ભગવાન આમાં આમ કહેવા માગે છે મેં વાંચ્યું હતું પણ મને તો કાંઈ ખ્યાલ જ નહોતો આવ્યો આ ગુરુદેવે સ્પષ્ટ કર્યું ત્યારે મને ખબર પડી કે ઓહો મારું ચૈતન્ય સ્વરૂપ તો ખરેખર આવું છે અને અત્યારે પ્રસન્નમુક્તાપૂર્વક મારો જ્ઞાનનો વ્યાપાર ચાલી રહ્યો છે એ જ્ઞાનનો વ્યાપાર કેવી રીતે પ્રસન્નમુક્તા છોડી મતિ જ્ઞાન અંદર આવે આત્મસન્મુખ થાય અને કેવી રીતે શ્રુજ્ઞાનમાં નયોના વિકલ્પોની આકુલતા છૂટી અને એ નયો નયથી પક્ષાતિક્રાંત થઈ શુદ્ધાત્માની સન્મુખ થઈને કેવી રીતે એની અનુભૂતિ થાય એવી વિધિ તો મને પૂજ્ય ગુરુદેવશ્રીએ બતાવી ત્યારે મને ખ્યાલ આવ્યો હો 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 આ અનુભવ તો આટલો બધો સરળ છે આટલી બધી એની વિધિ સરળ છે આવી રીતે અનુભવની પ્રાપ્તિ થાય છે આ તો મને ખબર જ નહોતી મોક્ષ માર્ગ પ્રકાશકમાં કહે ને ડોગરબદી સાહેબ એવો મને તો કાંઈ ખબર જ નહોતી મને તો આ હવે ખબર પડી કે આવું સ્વરૂપ છે એમ આ ગાથા વાંચતા વાંચતા અને ગુરુદેવને સાંભળતા સાંભળતા એને ખબર પડે એવો આવું સ્વરૂપ છે આ તો મને ખબર જ નહોતી આ તો મને હવે ખબર પડી ગુરુદેવે કીધું ત્યારે ગુરુદેવનો એક બોલ છે દ્રષ્ટિના નિદાન પુસ્તક છે એમાં ગુરુદેવ એમાં એમ કીધું કે અનુભૂતિ છે ને અનુભૂતિ આ અનુભૂતિની ગાથા છે સમ્યક દર્શન ને સમ્યક જ્ઞાન અનુભૂતિ એટલી બધી સરળ છે એટલી બધી સરળ છે સસ્તી નથી પણ સરળ છે એટલી બધી સરળ છે અનુભૂતિ કે જેમ હાથી ચાલ્યો જતો હોય હાથી હાથીની ચાલ તો એકદમ ધીમી હોય એના ઉપર તમે ફૂલ મૂકી દો એના ઉપર તમે ફૂલ રાખો હાથી ચાલ્યો જતો અને તમે એના ઉપર ફૂલ રાખી શકો કે નહીં એટલી સરળ છે અનુભૂતિ ગુરુદેવનો બોલ છે દ્રષ્ટિના નિદાનમાં વાંચો હાથી ચાલ્યો જતો હોય
અને એના ઉપર તમે ફૂલ મૂકી દો એટલી અનુભૂતિ સરળ છે। આ કોઈ દુષ્કર નથી, આ કોઈ અઘરું કામ નથી, આ ખરેખર કઠિન કામ નથી। એટલી બધી અનુભૂતિ છે ને સરળ છે, પણ પહેલામાં પહેલા એ વસ્તુનો સ્વભાવ કેવો છે ને ત્યાં એનું ધ્યાન ખેંચાવવું જોઈએ, ત્યાં એની નજર જાગવી જોઈએ, તો અનુભૂતિ એકદમ સરળ છે, એકદમ સરળ, અત્યંત સરળ છે। એમાં જેટલો બાહ્યમાં પુરુષાર્થ જીવ કરે છે ને, બાહ્યમાં દોડાદોડી કરે છે, ચારે તરફ આખો દિવસ પ્રવૃત્તિ તો વિભાવની ચાલે છે, કસાયું નિરંતર, કોઈ એકાદ કલાક સાંભળવાનો ભાવ આવી જાય તો થોડા ઘણા પુન બંધાઈ જાય, ગુરુદેવ કે બે ચાર કલાક સાંભળે તો ખરેખર પુને બંધાય। તો એમાં જેટલો પુરુષાર્થને જેટલી મહેનત કરે છે એટલી આમાં મહેનત કરવાની કરવી પડે એવું નથી, એમ કે સ્કૂલ તું થોડોક છે ને ત્યાંથી ખસીને આમ જોઈ લે, જોઈ લે ત્યાં દેખાઈ જશે, એવી આ વસ્તુની સ્થિતિ છે। આમાં કહે છે પ્રથમ શ્રુત જ્ઞાનના અવલંબનથી દાન સ્વભાવ આપવાનો નિશ્ચય કરી દે, શ્રુત જ્ઞાનના અવલંબનથી, શાસ્ત્રમાં કીધું છે, દ્રવ્ય શ્રુતમાં જે કીધું છે, દ્રવ્ય શ્રુતમાં જેવો આત્મા બતાવ્યો છે, જેમ કે છઠ્ઠી ગાથામાં બતાવ્યો, આત્મા છઠ્ઠી ગાથામાં શું કીધું, એ નથી અપ્રમત કે પ્રમત નથી, જે એક જ્ઞાયક ભાવ છે, એક જ્ઞાયક ભાવ છે, એક જ્ઞાયક ભાવ છે, એક ચૈતન્ય સ્વરૂપી ભગવાન આત્મા છે, પ્રમત અપ્રમતની દશાઓના ભેદો એનામાં છે જ નહીં, એવો એક ચૈતન્ય સ્વરૂપ ભગવાન આત્મા છે। તો એવા આત્માનો નિશ્ચય કરીને, એ નિશ્ચય થાય કેવી રીતે, તો કે દ્રવ્ય શુદ્ધતા અવલંબન થયું, શુદ્ધ જ્ઞાનના અવલંબન થયું, શુદ્ધમાં એવો આત્મા બતાવવામાં આવ્યો છે એવો તું નિર્ણય કર લે। એક પૂજ્ય ગુરુદેવસિંહના પ્રવચનમાં એક દ્રષ્ટાંત બીજું આવે છે, જ્ઞાન સ્વભાવી આત્માનો નિશ્ચય કેવી રીતે કરવો, જ્ઞાન સ્વભાવી આત્માનો નિશ્ચય કરી લે, નિર્ણય કરી લે, અનુભૂતિ સરળ છે, પણ પહેલામાં પહેલા નિશ્ચય કરવો કેવી રીતે, શાસ્ત્રમાં પણ છે આ દ્રષ્ટાંત, જેમ કોઈ નવું મંદિર બનતું હોય, નવું મંદિર જિનેન્દ્ર મંદિર, એમાં જિનેન્દ્ર પરમાત્માની પ્રતિમા બિરાજમાન કરવી, તો એ જિનેન્દ્ર પરમાત્માની પ્રતિમા બિરાજમાન કરવી હોય તો પહેલાંના કાળમાં તો એવી કોઈ સ્થિતિ હતી, હવે તો આ સ્થિતિ આખી જેમ કાળ આગળ વધે છે ને એમ પલટાવા માંગી છે। પહેલાંના કાળમાં તો એવું હતું કે જિનેન્દ્ર મંદિરો થતા તો જે જિનેન્દ્ર મંદિર જે જીવ બનાવતો હોય એ પોતે શિલ્પીને લઈને સાથે જતો હતો, જ્યાં શિલ્પીને સાથે લઈને જાય, જ્યાં માર્બલ હોય, જ્યાં એને જે પ્રકારની પ્રતિમા બનાવી હોય એવો માર્બલ મળી જાય, ત્યાં પોતે જાય અને એ પોતે જઈ અને શિલ્પીને સાથે લઈ જાય, પછી માર્બલના પથ્થરો એક પછી એક એક પછી એક ખાણમાંથી નીકળતા હોય ને એને બતાવ્યા કરે કે જો આ પથ્થર છે, આ પથ્થર છે, આ પથ્થર છે, આ પથ્થર છે, આમાંથી ઘણા ગયા હોય ને, સુનિલભાઈ જાય છે ઘણીવાર ખબર હોય, તો એ શિલ્પીને ભેગો લઈ જાય, એટલે શિલ્પી એવો હોય, શિલ્પી પથ્થરને જોવે, જોવે પથ્થરને પણ એને દેખાય પ્રતિમા, જોવે પથ્થરને જોવે પણ એને પથ્થર દેખાય જ નહીં, જે પથ્થરમાં એને પ્રતિમા દેખાય નહીં પથ્થરી પાસ કરે, પથ્થરને જોવે નહીં, હોય પથ્થર સામે માર્બલનો, હજી પથ્થરમાં ટાંકડું નો વાયરું હોય, હજી ક્યાંય એનો શેપ નો આવ્યો હોય, જેવો ખાણમાંથી પથ્થર નીકળ્યો હોય એવો જ પથ્થર ત્યાં પડ્યો હોય, એવો જ માર્બલ પડ્યો હોય, એવો માર્બલ એ જોવે, એ જોવે ને ત્યાં એની નિર્ણય શક્તિ એવી હોય, ત્યાં એનું જ્ઞાન એટલું કામ કરતું હોય કે એમાં એને પ્રતિમા દેખાય જાય, એને ખબર પડી જાય કે આ માર્બલ છે ને એ માર્બલ નથી, આમાં પ્રતિમા છે, એ પ્રતિમાને જોઈ લે અહીંયા જ, જે એને 25-50 માર્બલો બતાવવામાં આવે એમાંથી જે પ્રકારની એને પ્રતિમા બનાવવાનું એના શ્રીમંત લોકોએ કીધું હોય એવો જ
એવી જ પ્રતિમા એને જ્યારે દેખાય ત્યારે એ પથ્થરની પસંદગી કરે. એટલે એનું જ્ઞાન કેટલું કામ કરે છે, શા માટે એનું જ્ઞાન એવી રીતે કામ કરે છે કે એણે એક ધ્યેય નક્કી કર્યું છે. એણે એક ધ્યેય નક્કી કર્યું છે પહેલામાં પહેલાં કે મારે પ્રતિમા જોઈ છે, મારે માર્બલ નથી જોતો, મારે કામ પ્રતિમાનું છે. તો એ જ્યાં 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 જોવે છે એમાં એને પ્રતિમા નથી દેખાતી ને, ત્યાંથી બાયપાસ કરતો જાય છે. અને જ્યાં એને પ્રતિમા દેખાય છે ત્યાં થોભી જાય છે. હા, આ માર્બલ છે ને એ એમાં એમાંથી જે પ્રતિમા થશે ને એને ખરેખર ચૈતન્યની પ્રતિમા તરીકે એને નામ નિક્ષેપે સ્વીકારવામાં આવશે. એમ કરીને એ માર્બલ પસંદ કરે છે પહેલામાં પહેલા. એને બધો ખ્યાલ આવી જાય. નિર્ણયની ભૂમિકા એની એવી હોય છે, એ નિર્ણયની ભૂમિકા એની એવી આવે છે કે બસ એને ચૈતન્ય પ્રતિમા જ દેખાય છે. એને પ્રતિમા સિવાય કાંઈ દેખાતું જ નથી એમાં. એ પ્રતિમા દેખાઈ ગઈ અને પછી માર્બલ પસંદ કરી દે છે. અને એ પસંદ કરીને પછી જ્યાં પ્રતિમા સ્થાપવાની હોય ને ત્યાં એ માર્બલ લઈ આવે છે. પછી વિધિ ચાલુ થાય છે. પહેલામાં પહેલા આ શ્રુત જ્ઞાનના અવલંબનથી જ્ઞાન સ્વભાવી આત્માનો પહેલામાં પહેલા નિશ્ચય કરવો. પહેલામાં પહેલા દ્રવ્ય શ્રુતમાં જેવો આત્મા બતાવવામાં આવ્યો છે એવો એના જ્ઞાનમાં નિર્ણયમાં લેવો પડે પહેલા એને. ઓ, દ્રવ્ય શ્રુતમાં તો છે કે આ શાસ્ત્રમાં આત્મા બતાવી દેશે કે આ માર્બલની ખાણ છે ને ત્યાં જ ખરેખર તને સારો માર્બલ મળશે એમ કરીને ત્યાં જાય છે પહેલા. એમાં શાસ્ત્ર પાસે પેલા જાય છે. સમયસારમાં શુદ્ધાત્મા બિરાજમાન છે, સમયસાર શુદ્ધાત્માને બતાવનારું શાસ્ત્ર છે એમ કરીને પેલા સમયસાર ખોલે છે. એટલે દ્રવ્ય શ્રુતનું અવલંબન લે છે પેલા. ઓહો, મારો ભગવાન તો આ બતાવે છે એવો અહીંયા કર્યો છે અને આ એવો જ બતાવે છે, આવો જ મારો ભગવાન આત્મા છે એમ બતાવે છે એમ દ્રવ્ય શ્રુતનું પેલા અવલંબન લે છે. પ્રથમમાં પ્રથમ શ્રુત જ્ઞાનના અવલંબનથી જ્ઞાન સ્વભાવી આત્માનો નિશ્ચય કર્યો ને પહેલામાં પહેલા આ નિર્ણય એના જ્ઞાનમાં આવે છે. એવો નિર્ણય જ્યાં એને થાય છે ત્યાં એની વ્યવહાર સિદ્ધા તો થઈ ગઈ. એને ખબર પડી ગઈ કે મારો ભગવાન મારી પાસે છે. એવા નિર્ણયપૂર્વક વ્યવહાર શ્રદ્ધામાં આવી જાય છે જીવ પહેલામાં પહેલા. જે બોલો જીવમાં જાય છે માર્બલનો આખો પથ્થર છે એ જે છે એ પસંદ કરે છે ને ત્યાં એને પ્રતિમા અહીંયા દેખાવા માંડે છે. આવી જ છે પ્રતિમા. એમાં નિર્ણય કરે છે ત્યાં એને ખ્યાલ આવી જાય છે કે મારી ચૈતન્ય પ્રતિમા અંદર આવી જ્ઞાન સ્વરૂપે બિરાજમાન છે એવો એને ખ્યાલ આવી જાય છે. એને કહેવાય પ્રથમમાં પ્રથમ શ્રુત જ્ઞાનના અવલંબનથી જ્ઞાન સ્વભાવી આત્માનો નિશ્ચય એટલે કે નિર્ણય કરીને કે મારો જ્ઞાન સ્વભાવી આત્મા આવો જ છે, આવી જ મારી વસ્તુ છે, આવું જ મારું ચૈતન્ય સ્વરૂપ છે, આવું જ મારો જ્ઞાયક ભાવ છે, આવી જ મારી અપરિણામી વસ્તુ અનાદિ અનંત છે એવો એને પહેલામાં પહેલા નિર્ણય થઈ જાય છે. એવો જીવ લીધો છે પ્રથમ શ્રુત જ્ઞાનના અવલંબનથી જ્ઞાન સ્વભાવી આત્માનો નિશ્ચય કરીને પહેલામાં પહેલું અનાદિ મિથ્યા દ્રષ્ટિ જીવે શું કરવું કે પહેલામાં પહેલો જ્ઞાન સ્વભાવી આત્માનો નિર્ણય કરવો. પહેલું કર્તવ્ય જીવનું હોય તો આ છે. અસ્થિથી વિચાર કરે તો એકલો શુદ્ધાત્મા છે એનો જ પહેલામાં પહેલો એને નિર્ણય હોય. બીજું બધું પછી થાય ક્રમસર. નિર્ણય પહેલા થાય પછી નિર્ણયથી આગળ વધીને અનુભૂતિ એમાં જે પ્રક્રિયા જેટલી આવે ને એ પ્રક્રિયાનું વર્ણન છે. પહેલામાં પહેલો જ્ઞાન સ્વભાવી આત્માનો નિર્ણય થાય એને પહેલા એ ચૈતન્ય પ્રતિમા હું છું એમ પહેલામાં પહેલા એ નિર્ણય કરી લે કે બસ હું એક ચૈતન્ય પ્રતિમા છું. જેવું અહીંયા જીનેન્દ્ર મંદિરમાં ભગવાનની પ્રતિમા બિરાજમાન છે એવું જ મારું ચૈતન્ય સ્વરૂપ છે અને મારા ચૈતન્ય સ્વરૂપનું પ્રતિબિંબ ત્યાં છે ને અમે સ્થાપના કરેલી છે એમ એને ભગવાનના દર્શન કરતા પણ એવો ભાવ આવે કે ઓહો હો હો, આ મારી પ્રતિમા અહીંયા અંદર એવી જ છે અને મારી પ્રતિમા છે એવી જ આ પ્રતિમા છે. ત્યાં એવા ભાવપૂર્વક દર્શન કરે ત્યાં ચૈતન્ય પ્રતિમા એને ખ્યાલમાં આવવા માંડે. ત્યાં નિર્ણયની ભૂમિકા એને આવી જાય છે ઓહો આવી ચૈતન્ય પ્રતિમા છે,
આવો હું નાયક પરમાત્મા છું, આવું મારું શુદ્ધ આત્મતત્વ છે, એમ પહેલામાં પહેલા સ્મૃતજ્ઞાનના અવલંબનથી જ્ઞાન સ્વભાવી આત્માનો નિશ્ચય કરીને પહેલામાં પહેલું જીવનું કર્તવ્ય તો આ છે. પછી કહે છે કે પછી પ્રથમ, પછી પશ્ચાત, કે પછી શું નિર્ણય થયો, પણ નિર્ણય થયો પણ હજી વેદન તો મને આવ્યું નથી, હજી અનુભૂતિ મને થઈ નથી. અને અનુભૂતિ વગર એમ કેવું કે ભાઈ હું તો શુદ્ધ છું, હું તો જ્ઞાયક છું, હું તો એક છું, છે તો એવો જ, એનાથી કોઈ જુદો નથી, છે તો એવો જ. પણ એવા વિકલ્પોથી પાર નિર્ણય થાય અને એ નિર્ણય આગળ વધે ત્યારે પછી શું થાય, એ નિર્ણયમાં થાય શું પછી? નિર્ણય તો કરી લીધો પણ હજી અનુભવ નથી થયો. તો નિર્ણય ને અનુભવની વચ્ચે જે પ્રોસેસ છે એ પ્રોસેસ આમાં બતાવે છે કે આવો નિર્ણય થયા છતાં આત્મસન્મુખતા તને કેમ થતી નથી. પહેલામાં પહેલો તો નિર્ણય થયો છે કે નહીં એ બહુ અગત્યની વાત છે. નિર્ણયની થાય નહીં તો કાંઈ કામનું નથી, તો નિર્ણય આગળ જ નથી વધી શકતો. અને આમાં મૂળ વાત લખી છે કે શ્રુત જ્ઞાનના અવલંબનથી, એટલે દ્રવ્ય શ્રુતને વાસ્તવિક જે જીનેન્દ્ર ભગવાનને આચાર્ય પરમાત્માએ કહેલા હોય એવા શાસ્ત્ર એનું અવલંબન લઈને, એનું અવલંબન લઈને એ અવલંબન છોડી અને જ્યારે નિર્ણય થાય છે એ નિર્ણય ખરેખર સાચો હોય છે. એમને કોઈ કે મને નિર્ણય થઈ ગયો છે તો એમ નિર્ણય નથી થતો. દ્રવ્ય શ્રુતના અવલંબનથી, દ્રવ્ય શ્રુતમાં જે કહેવામાં આવ્યું છે એવો જ આત્મા છે, એવો નિર્ણય છે તને, તો કે એવો નિર્ણય હોય તો તારો નિર્ણય હમણાં આગળ વધીને અનુભૂતિ થશે, થશે અને થશે એમ કહેવા માંગે છે. એટલે કે જે પ્રથમ શ્રુતજ્ઞાનના અવલંબનથી જ્ઞાન સ્વભાવી આત્માનો નિશ્ચય કરીને હવે પછી શું, તો કે પછી આત્માની પ્રગટ પ્રસિદ્ધિને માટે. પછી નિર્ણય થયો પણ એ નિર્ણય થયો પણ એ જ્ઞાનમાં હજી પ્રસિદ્ધિ કેમ પામતો નથી, તો એના માટેની વિધિ શું છે, એના માટે કયું જ્ઞાન કામ કરે છે, કયા જ્ઞાનમાં નિર્ણય થાય છે અને કયા જ્ઞાનમાં અનુભવ થાય છે, અને કયું જ્ઞાન અત્યારે કેવી રીતે વર્તી રહ્યું છે, અને એ વર્તુ એનું બહિર્લક્ષ્ય ચાલુ છે, એ અંતર્લક્ષી કેવી રીતે થાય, એની આખી વિધિ આમાં આ ટીકામાં બતાવવામાં આવી છે. કાલ આપણે થોડી ચર્ચા હોય લીધી, આ વિષય બહુ સારો છે. જેમ જેમ આને ઘૂંટે ને એમ એમ એને અંદરમાં નિર્ણયની શક્તિ વધતી જાય છે, નિર્ણયની શક્તિ વધે અને નિર્ણય થઈ જાય ખરેખર. દ્રઢતા જેમ જેમ આવવા માંડે સ્વભાવના જોરે, સ્વભાવની દ્રઢતા આવે છે, સ્વભાવનું એક જોર ચાલતું હોય છે, એ સ્વભાવના જોરે અંદર સ્વભાવની દ્રઢતા આવી જાય છે. કોઈ ભેદભાવ વગર, કોઈ ખંડપણા વગર, કોઈ ગુણભેદ કે કોઈ કારણ શું કરીએ એના ભેદ વગર એકલો અખંડ ચૈતન્ય સ્નાન સ્વભાવી આત્મા છે એનો પહેલામાં પહેલો નિર્ણય કરો. એવો જ્યાં નિર્ણય થાય છે ને ત્યાં એનું જ્ઞાન છે ને આગળ વધવા માંડે છે, અને પછી એની પ્રક્રિયા ચાલે છે. બોલો, જે માર્બલ લઈ આવ્યો છે ને એ હવે પ્રક્રિયામાં ચડે છે, હવે એની પ્રક્રિયા ચાલુ કરે છે. એમ અહીંયા પ્રક્રિયા બતાવે છે. માર્બલ તો લઈ આવ્યો, ચૈતન્ય પ્રતિમા જોઈ લીધી, પણ હવે ચૈતન્ય પ્રતિમા સાક્ષાત એને ટાંકડું મારીને કોતરે ત્યારે દેખાય ને, એને દેખાઈ ગઈ, પણ એને અનુભવમાં ક્યારે આવે? એ તો વાસ્તવિક એમાં ચૈતન્ય પ્રતિમા કોતરેલી દેખાય ત્યારે અનુભવમાં આવે. ઓહો, મેં જેવો નિર્ણય કર્યો હતો એવી જ આ પ્રતિમા છે, જેવો મેં નિર્ણય કર્યો હતો આ એવી જ છે પ્રતિમા. એને અનુભવ કહેવાય, એ અનુભવની પ્રોસેસ છે. મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન, કારણ કે અત્યારે મતિશ્રુત છે જીવ પાસે, એટલે મતિશ્રુતથી જ ચર્ચા આવે. અવધિ જ્ઞાન તો એ રૂપી પદાર્થની સાથે સંકળાયેલું છે. એટલે પ્રથમ શ્રુતજ્ઞાનના અવલંબનથી જ્ઞાન સ્વભાવ આત્માનો નિશ્ચય કરીને પછી આત્માની પ્રગટ પ્રસિદ્ધિને માટે પર પદાર્થની પ્રસિદ્ધિના કારણો. હવે આત્માની પ્રસિદ્ધિ કરવી છે પ્રગટ, તો પ્રગટ પ્રસિદ્ધિ કરવા માટે શું કરવું? તો કે અત્યારે શું ચાલી રહ્યું છે, અત્યારે એની પર્યાયમાં શું ચાલી રહ્યું છે? તો કે એની પ્રગટ પ્રસિદ્ધિ કરવા માટે પણ એને અત્યારે પર પદાર્થની પ્રસિદ્ધિ ચાલી રહી છે, એનું જ્ઞાન અત્યારે કામ શું કરી રહ્યું છે, એની વ્યવહાર શ્રદ્ધા થઈ ગઈ, એ જ્ઞાનમાં ભૂમિકા આવી ગઈ, પણ છતાં એનું જ્ઞાન તો અત્યારે બહિર્લક્ષ્ય વર્તી રહ્યું છે.
એનું જ્ઞાન તો ઇન્દ્રિય દ્વારા ઇન્દ્રિયનો સંગ લઈને કામ કરી રહ્યું છે. ઇન્દ્રિય દ્વાર દ્વારા એનું જ્ઞાન ઇન્દ્રિયનો સંગ લઈ અને પર પદાર્થને જાણવામાં રોકાયેલું છે. એક એક ઇન્દ્રિયનો સંગ લઈ અને એક એક પદાર્થની સન્મુખતા કરી અને જ્ઞાન અત્યારે પ્રવર્તી રહ્યું છે. કોઈ પણ પદાર્થને જાણવા માટે, સમજવા માટે, ચાખવા માટે, સ્પર્શ કરવા માટે, સૂંઘવા માટે, જોવા માટે અને સાંભળવા માટે એને એનો આધાર બનાવે છે. જાણવું તો જ્ઞાનનો સ્વભાવ છે, પણ એ જાણવું જ્ઞાનનો સ્વભાવ હોવા છતાં એ જ્ઞાન પ્રત્યેક સમયે ઇન્દ્રિયના સહારાપૂર્વક જાણવા જાય છે. અલિંગ્રહણના બોલ છે, એમાં પેલો બોલ છે કે આત્મા ઇન્દ્રિય જ્ઞાન વડે જાણતો નથી અને આત્મા ઇન્દ્રિય જ્ઞાન વડે જણાતો નથી. બીજાના અનુમાન દ્વારા પણ આત્મા જાણવામાં આવતો નથી. ત્રીજો, બીજાના અનુમાનથી પણ જાણતો નથી. અને પછી પાંચમો છઠ્ઠો બોલ આવે છે, એમાં કહે છે કે એ માત્ર પ્રત્યક્ષ જ્ઞાતા છે. પ્રત્યક્ષ જ્ઞાતા છે એટલે પોતે પોતાના અનુભવથી જ જણાય છે. કોઈના સંગ વગર, કોઈના અનુમાન વગર, કોઈના સહારા વગર પોતે પોતાથી પ્રત્યક્ષ જ્ઞાતા છે. એટલે કે પોતાનું જ્ઞાન જ પોતાને જાણવા માટે સમર્થ છે. બીજા કોઈ વિકલ્પો, કોઈ અવલંબન, કોઈના સહારા દ્વારા જ્ઞાન પોતાના આત્માને જાણી શકતું નથી. એટલે અહીંયા કહે છે કે એ પર પદાર્થની પ્રસિદ્ધિ, એનું મતિ જ્ઞાન ઇન્દ્રિયોના સહારા પૂર્વક પર પદાર્થને જાણવા માટે ઉત્સુક થઈ રહ્યું છે. એટલે કે એકાંતે જ્ઞાન પોતાના સ્વભાવને છોડી અને પરના જાણવાની જ એની પ્રવૃત્તિ ચાલી રહી છે. અનાદિથી આ પ્રવૃત્તિ ચાલે છે, અનાદિથી ચાલે છે. જ્ઞાન રોકાતું નથી, આથી જ્ઞાન જ્ઞાનમાં નથી આવતું. જ્ઞાન ઇન્દ્રિયનો સહારો લેવા જોઈ જાય છે, પડી જાય છે, પડી જાય છે. 94 વર્ષ પાયું ને કે ડાળવાળા માર્ગ દ્વારા પાણી દહન વનમાં ભમવા બને છે. એ ડાળવાળા માર્ગ દ્વારા એટલે એનું જ્ઞાન છે, એ પ્રગટ જ્ઞાન થયું અને એ બીજાનો સંગ કરીને પ્રવર્તે છે. હવે એ સંગ ન કરે અને જ્યાં એ જ્ઞાન જ્ઞાનમાં જ પ્રવર્તિશીલ થઈને જ્ઞાનમાં ચાલ્યું જાય તો એવો જ્યારે માર્ગ બની જાય ત્યારે એ જ્ઞાન જ્ઞાનમાં ચાલ્યું જાય છે. અત્યારે શું કરે છે તો કે પર પદાર્થની પ્રસિદ્ધિના કારણો જે ઇન્દ્રિય દ્વારા અને મન દ્વારા પ્રવૃત્તિ બુદ્ધિઓ, એટલે કે કાં તો ઇન્દ્રિયના સંગે પ્રવર્તે છે અને કાં મનના સંગે પ્રવર્તે છે. મનના સંગે વિચારધારા ચાલે, મનમાં છે ને, મનમાં એવી કોઈ તાકાત છે. ઇન્દ્રિયો એટલી બળવાન નથી, ઇન્દ્રિયો છે ને સ્થૂળ છે, સ્થૂળ. અને ઇન્દ્રિયોની અપેક્ષાએ મન બળવાન છે. બળવાન તો જ્ઞાન છે, પણ પાંચ ઇન્દ્રિયની અપેક્ષાએ મનમાં રૂપી અરૂપીનો નિર્ણય કરવાની શક્તિ છે. પાંચ ઇન્દ્રિય છે ને તો એ તો એકની રૂપી પદાર્થની સન્મુખતા જ એમાં ચાલ્યા કરે છે. પણ મનના સંગે ચાલતું જ્ઞાન કે જેને ઇન્દ્રિય જ્ઞાન કહેવામાં આવે, એવા જ્ઞાનમાં પણ અરૂપી પદાર્થ જે પોતાનો ચૈતન્ય સત્તા છે એ ઇન્દ્રિયનો સંગ છોડીને મનના અવલંબન દ્વારા પ્રવર્તતું હોય તો એમાં પણ પોતાના સ્વભાવનો નિર્ણય કરવાની શક્તિ પડી છે. એ કાંઈ કાર્યકારી નથી થતું મન, જેમ ઇન્દ્રિય કાર્યકારી નથી એમ મને કાર્યકારી નથી. બધા જળના પરિણામ છે. દ્રવ્યમન છે ને, દ્રવ્યમન એ જળનું પરિણમન છે. એ જળના પરિણમનની સાથે જ્ઞાન જોડાય છે તો એને ભાવમન કહેવામાં આવે છે. એવી કોઈ સ્થિતિ મનમાં રહેલી છે કે એ રૂપી અરૂપી બે પદાર્થનો નિર્ણય કરવાની શક્તિ એનામાં હોય છે. એટલે અહીંયા એમ લખ્યું છે કે પર પદાર્થની પ્રસિદ્ધિના કારણો ઇન્દ્રિય દ્વારા અને મન દ્વારા પ્રવર્તિ બુદ્ધિઓ, એનો સંગ કરીને જ પ્રવર્તે જ્ઞાન, એનો સંગ કરીને જ પ્રવર્તે જ્ઞાન. ઉપર જે વાત આવીને કે જ્ઞાન સ્વભાવ આત્માનો નિશ્ચય કરીને, એ વ્યવહાર શ્રદ્ધાની વાત છે. પછી પ્રગટ પ્રસિદ્ધિને માટે પર પદાર્થની પ્રસિદ્ધિના કારણો, એમાં હવે જ્ઞાનની ચર્ચા ચાલુ થઈ છે. આ જ્ઞાનની ચર્ચામાં અત્યારે જ્ઞાનની પર્યાયનો વ્યવહાર પ્રસિદ્ધ કરે છે. અજ્ઞાનીને અજ્ઞાનીના જ્ઞાનમાં અત્યારે પ્રવર્તન વર્તમાનમાં કેવી રીતે ચાલી રહ્યું છે એનું તાદૃશ વર્ણન આચાર્ય ભગવાન આમાં બતાવે છે કે પર પદાર્થની પ્રસિદ્ધિના કારણો ઇન્દ્રિય દ્વારા અને મન દ્વારા પ્રવૃત્તિ બુદ્ધિઓ, તે બધીને મર્યાદામાં લાવીને, મર્યાદામાં લઈ આવે છે. એને ખ્યાલ આવી ગયો છે ને નિર્ણયમાં,
व्यवहार श्रद्धा में खबर पड़ गई है कि मारू स्वरूप तो ज्ञायक चैतन्य परमात्मा है। आ मारू ज्ञान केम बहार चालू जाए केम इंद्रिय संग लिए शाटे बहार चालू जाए अंदर नहीं आए त्या सुधी मारो निर्णय है ये नया यथार्थ निर्णय में नहीं फेरवाय यथार्थ निर्णय में नहीं फेरवाय तो पाका निर्णय अनुभव सुधी हूँ पहुंची सकीश नहीं। एटले एने ए निर्णय की भूमिका चालू है एमां एने ज्ञान में एवी ख्याल आवी जाय छे अने स्मरण चाल्या करे छे विकल्प चालता हो समय एने एम खबर पड़े कि आ तो मारू परिणाम नहीं आ केम इंद्रियनी संपूर्णता पूर्वक मारू ज्ञान परिणमी है मारू ज्ञान तो मारा ज्ञायकनू है एनी संपूर्णता केम थाती नहीं तो एटले कहे छे के ई बधी बुद्धिओने बधी ज्ञानने पहेला संकेले छे संकेलो करे छे એને કહે છે કે જેમ ક્ષેત્રની તમે પાથરો ને ગોળ ઘૂમરું હોય પછી પાથરી દીધી પછી એને પેલા સંકેલવી પડે બધી જ્ઞાનનો ફેલાવો કર્યો એને ક્યાંય દૂર સુધી લઈ ગયા હવે એને પેલા મર્યાદામાં લઈ આવવું પડે તો એની મર્યાદા બધી જ્ઞાનમાં પેલા આવી જાય પેલા જ્ઞાનમાં આવે જ્ઞાન તો એને એમ કહે છે કે આ પ્રવૃત્તિ બુદ્ધિઓ છે તે બધીને મર્યાદામાં લાવી દે તો કે મર્યાદામાં લાવ્યું એટલે કે જ્ઞાન જ્ઞાનમાં આવી ગયું ઇન્દ્રિયનો સંગ કરતું તું એને ખબર પડી એટલે એ જ્ઞાન હવે લપ્ત થઈ ગયું એ લપ્ત થઈ ગયું જ્ઞાન હવે જે જ્ઞાનનો ઉત્પાદ થશે એમાં તો એમ કહે છે કે બધી જ્ઞાનને આત્મસન્મુખ કર્યું છે આત્મસન્મુખ કર્યું એટલે આત્મસન્મુખ કર્યું એટલે ત્યાં કોઈ અનુભૂતિ કે પરિણામ નથી પણ ઇન્દ્રિયોના માધ્યમનો સંગ એણે અત્યારે છોડી દીધો છે એટલે એ જ્ઞાન અત્યારે પોતાની સીમાની મર્યાદામાં આવી ગયું છે એટલે એમ કહેવામાં આવે કે અત્યારે પરસન્મુખતા એને નથી તો એમ કહેવામાં આવે કે હવે એ જ્ઞાન આત્મસન્મુખ થયું છે આત્મસન્મુખ થયું એટલે હજી ત્યાં ભેદ ઊભો છે અનુભૂતિ નથી થઈ પણ આત્મસન્મુખ પહેલામાં પહેલાં મતિ જ્ઞાનનું કાર્ય એને પૂરું કર્યું છે હવે બીજી વાત ચાલુ થાય છે મતિ જ્ઞાન તત્વને મતિ જ્ઞાનના સ્વરૂપને આત્મસન્મુખ કર્યું છે એવો તથા નાના પ્રકારના નય પક્ષોના આલંબનથી અનેક પ્રકારના નય પક્ષો ચાલે છે અનેક પ્રકારના પ્રકાર તો અનેક છે પણ આપણે તો મુખ્યપણે 142મી ગાથામાં લીધા એ ત્રણ પ્રકાર છે નિશ્ચય નહીં વ્યવહાર નહીં અને પ્રમાણ નિશ્ચયને વ્યવહારને સાથે લ્યો તો પ્રમાણ નહીં આવો છું ને આવો નથી એવો વિકલ્પ ચાલે આવો નથી એવો વિકલ્પ ચાલે આવો છું એવો વિકલ્પ ચાલે તો એ નિશ્ચય નહીં વ્યવહાર નહીં અને પ્રમાણના વિકલ્પો ચાલે એવા નાના પ્રકારના અનેક પ્રકારના નય પક્ષોના આલંબનથી થતા અનેક વિકલ્પો વડે આવા જે વિકલ્પો ચાલે છે ને એ વિકલ્પોનું નામ આકુળતા છે આકુળતા ઉત્પન્ન કરે છે જ્યાં વિકલ્પ હોય ને ત્યાં આકુળતા હોય નિરાકુળ સ્વભાવ એને ખ્યાલમાં નથી આવ્યો એટલે એની પર્યાયમાં આકુળતા જ ચાલ્યા કરે છે વિકલ્પ ચાલ્યા કરે છે હું આવો છું એ હું આવો છું કોઈ ગાથા આવી જાય દ્રષ્ટિના વિશે તો કે હું શુદ્ધ છું ને અબજ છું હે કોઈ પર્યાયને પ્રસિદ્ધ કરનારી ગાથા આવી જાય તો કે હું બંધાયેલો છું પછી એક ગાથામાં બે વિષય આવતા હોય તો કે હું આ અપેક્ષાએ બંધાયેલો નથી આ અપેક્ષાએ બંધાયેલો છું બસ એ વિકલ્પ જ કર્યા કરે એવા વિકલ્પ ચાલ્યા કરે પરિણમન ન થાય જ્ઞાન એ નય પક્ષ છે એ વિકલ્પ છે પરિણમન તો જ્યારે પોતે પોતાના જ્ઞાનને મર્યાદામાં લઈ આવીને પેલા જ્ઞાનમાં લઈ આવે અને એ જ્ઞાનમાં જેવો નિર્ણય કર્યો હોય ને એ આગળ વધવા માંડે ત્યારે પરિણમનનો કાળ આવે અત્યારે આ ચાલે છે ને એ બોલો શિલ્પી છે શિલ્પી એણે ટાંકણા મારવાનું ચાલુ કર્યું છે એણે ટાંકણા મારવાનું અત્યારે ચાલુ કર્યું છે હવે એ ધીમે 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 ટાંકણું મારતો જાય છે એના અંગ ઉપાંગ બનાવવાની તૈયારી કરે છે એ અત્યારે શું કે હાથ કેવી રીતે હોય એના પગ કેવી રીતે હોય એ એણે જોઈ લીધું છે નિર્ણયમાં એ નિર્ણયમાં જોયું છે ને એ સ્મરણમાં છે અને એ સ્મરણપૂર્વક જ ટાંકણા મારે છે એક પછી એ નિર્ણય કાયમ ચાલુ છે એનો એ નિર્ણય એને બરાબર કર્યો છે વ્યવસ્થિત એ નિર્ણયપૂર્વક એ આગળ વધે છે એમ અહીંયા પરસન્મુખની પ્રસિદ્ધિ જ્ઞાન કરે છે પણ એનો નિર્ણય ચાલુ છે કે હું તો જ્ઞાન સ્વભાવી છું એટલે મતિ જ્ઞાન મર્યાદામાં આવી જાય છે ઓહો હું તો જ્ઞાન સ્વભાવી છું આ ઇન્દ્રિયની સન્મુખતા કરીને હું જે પ્રવર્તું છું એ મારું જ્ઞાન નથી મારું જ્ઞાન તો ચૈતન્ય તત્વ છે એવો મેં નિર્ણય કર્યો હતો અને એ નિર્ણય ત્યારે જ સાચો કહેવાય કે હું એ રીતે પરિણમું એટલે વારંવાર એને ખટક ચાલ્યા કરે છે એને ખ્યાલમાં આવ્યા કરે છે કે આ મારી વસ્તુ નથી મારી આ વસ્તુ એ બોલો ટાંકડા માર્યા કરે છે તો એ એક પછી એક ટાંકડા મારતા વિચાર કરે છે વિચાર કરતા પછી ટાંકડા મારે છે એવી કોઈ પ્રક્રિયા ચાલે છે
એવી જ રીતે જીવની જ્ઞાનમાં કોઈ પ્રક્રિયા અને પ્રયોગ ચાલે છે. એ પ્રયોગ, પ્રયોગનું કામ જ્ઞાનનું છે. એ પ્રયોગે ચડે છે ને જ્યારે જ્ઞાન, ત્યારે એને અપેક્ષિત શાંતિ આવી જાય છે. એને ખબર પડે છે કે હવે મારું જ્ઞાન કંઈક છે ને પ્રવૃત્તિશીલ થયું છે. અત્યાર સુધી શુષ્ક પડ્યું હતું, અત્યાર સુધી ઇન્દ્રિયના માધ્યમથી જાણતું હતું, અને ઇન્દ્રિયના માધ્યમ તરફ જવાનું બંધ થયું તો પાછી મતિજ્ઞાન લખ થઈ ગયું ને શ્રુતજ્ઞાન ઉત્પન્ન થઈ ગયું. તો એ શ્રુતજ્ઞાનમાં પાછા નયોના વિકલ્પ ચાલ્યા કે હું શુદ્ધ છું, નિર્ણય તો શુદ્ધ છું એવો કર્યો છે, પણ હવે આ અત્યારે અહીંયા અશુદ્ધતાય છે તો હું અશુદ્ધ છું કે શુદ્ધ છું? નિર્ણય શુદ્ધ તો છે, છતાં વિકલ્પ ચાલે છે. નિર્ણય હોવા છતાં વિકલ્પ ચાલે છે, કે જ્યાં અશુદ્ધપણું થાય છે ને ત્યાં એને વિકલ્પની ભૂમિકા ચાલુ થાય છે. નિર્ણય છે કે શુદ્ધ છું, પણ વિકલ્પ આવ્યા કરે છે એટલે અનુભવ નથી થતો. જો વિકલ્પ જ છૂટી ગયો હોય તો અનુભવ થઈ જાય શુદ્ધ છું એવો. એટલે અહીંયા કહે છે કે નાના પ્રકારના નિપકો પક્ષોના આલંબનથી થતા અનેક વિકલ્પો વડે આકુળતા ઉત્પન્ન કરનારી શ્રુતજ્ઞાનની બુદ્ધિઓને પણ મર્યાદામાં લાવી દે. હવે એ શ્રુતજ્ઞાનને મર્યાદામાં લઈ આવે છે. એ મર્યાદામાં કેવી રીતે લઈ આવે છે કે ઓલા નિર્ણયના જોરે મર્યાદામાં લઈ આવે છે. ઓલી ચૈતન્ય પ્રતિમા એમાં દેખાણી છે માર્બલમાં, એના જોરે એ વિકલ્પોને તોડવાના પ્રયાસે ચડે છે. મતિ જ્ઞાનને આત્મસન્મુખ કર્યું છે અને વિકલ્પો હવે હમણાં તૂટવાના છે, એ તોડવાના પ્રયાસપૂર્વક પ્રતિમામાં ટાંકડા ભર્યા કરે છે. પ્રતિમા બનાવવા માટે માર્બલમાં ટાંકડા મારે છે. એવી શબ્દમાં કાંઈ ફેર થઈ જાય ને કહેવામાં, તો એ ભાવ સમજી લેજો. ગુરુદેવે કીધું છે આઠમી ગાને, ગુરુદેવે આચાર્ય ભગવાને કીધું છે કે ભાઈ તું શબ્દ મ્લેચ્છ ન થા. શબ્દ કાંઈ કોઈ એવો નીકળી જાય તો કહેવાનો ભાવ પકડવાનો પ્રયત્ન કરો. આમાં ભાવની કિંમત છે, શબ્દની કોઈ કિંમત નથી. શબ્દ દ્વારા તો એ ભાવ સમજાવવાનો વ્યાપાર ચાલે છે, ભાવને પકડવાની કિંમત છે. એ બોલો શિલ્પી છે, એ ભાવપૂર્વક આગળ ચાલતો હોય છે. આવી જ ચૈતન્ય પ્રતિમા છે, આવી જ ચૈતન્ય પ્રતિમા છે, આવો જ ઉદાયક ભાવ છે, આવો જ શુદ્ધ તત્વ છે. એમ જ્યાં એને એનો ભાવ નિર્ણયનો આદર ચાલે છે ત્યાં મતિ જ્ઞાન ને શ્રુત જ્ઞાનમાં ઉઠતા વિકલ્પો એની એક મર્યાદા આવી જાય છે. એ મર્યાદામાં આવી જાય છે એટલે કે વિકલ્પો એને હવે પાતળા પડવા માંડ્યા છે અને એનો નિર્ણયનું જોર આગળ વધવા માંડ્યું છે. વિકલ્પ ગયા નથી, વિકલ્પ મર્યા નથી, નિર્વિકલ્પ થયો નથી, મનનો સંઘ છૂટ્યો નથી, નાયકનો સંઘ થયો નથી, છતાં નિર્ણયની ભૂમિકા છે. અને નિર્ણયની ભૂમિકામાં આગળ વધતો વધતો એ ટાંકડું માર્યા કરે છે અને જોયા કરે છે. ટાંકડું મારવાનું બંધ થાય ત્યારે બેસીને વિચાર કરે છે કે હવે આમાં કેવી રીતે આ થાય, હવે આ કાર્ય કેવી રીતે સિદ્ધ કરવું, હવે આ કાર્ય ક્યાં આવ્યું છે, હવે મારો પ્રયોગ મારે કેમ ચલાવવો કે આમાંથી જલ્દી મને પ્રતિમા દેખાઈ જાય. એમ આ જીવ નિર્ણયવાળો છે એમ વિચાર કરે છે કે હવે આ ભક્તિ જ્ઞાનના જે વિકલ્પો, ભક્તિ જ્ઞાનમાં જે પરિણમન ચાલતું હતું ઇન્દ્રિય સંમુખ, એ મર્યાદામાં તો આવ્યું, મર્યાદામાં આવ્યું છે. શ્રુત જ્ઞાનમાં વિકલ્પો ચાલતા હતા એ પણ મર્યાદામાં આવ્યા છે. હજી મતિશ્રુત છૂટ્યું નથી. મતિશ્રુતના વિકલ્પો જ્યારે છૂટે અને જ્ઞાન ખાલી એટલું દેખાય ને એવા જ્ઞાનમાં આત્માનો અનુભવ થાય છે. એટલે આમાં કહે છે કે નય પક્ષોના આલંબનથી, નાના પ્રકારના નય પક્ષોના આલંબનથી થતા અનેક વિકલ્પો વડે આકુળતા ઉત્પન્ન કરનારી શ્રુત જ્ઞાનની બુદ્ધિઓને પણ મર્યાદામાં લાવીને શ્રુત જ્ઞાન તત્વને પણ આત્મસન્મુખ કરતો, વાતુ મતિ જ્ઞાન તત્વને આત્મસન્મુખ કરતો, પછી એને નયોના વિકલ્પ છૂટ્યા એટલે નયોના વિકલ્પ છૂટ્યા એટલે મંદ પડી ગયા. ત્યાં એમ કહે છે કે મતિ જ્ઞાન શ્રુત જ્ઞાન તત્વને પણ આત્મસન્મુખ કરતો. આ આત્મસન્મુખ કરતો છે ને ત્યાં હજી અનુભૂતિ નથી, ત્યાં હજી એને સ્વવિકલ્પ સ્વસંવેદકની સ્થિતિ આવી છે. મતિ શ્રુત જ્ઞાન, મતિ જ્ઞાનના વિકલ્પો, મતિ જ્ઞાનનું ઇન્દ્રિય સન્મુખનું પરિણમન અને શ્રુત જ્ઞાનમાં ચાલતા વિકલ્પો, એ બે જ્યાં મર્યાદામાં આવે છે ત્યારે એમ કહે છે કે આત્મસન્મુખ કરતો. પહેલાં મતિ જ્ઞાનને આત્મસન્મુખ કરતો, પછી કહે છે શ્રુત જ્ઞાનને આત્મસન્મુખ કરતો. એ આ જે આવી જે સ્થિતિ ભજે છે ને જીવની, ત્યારે વારંવાર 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 મતિશ્રુત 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 લબ્ધ ઉત્પાદ લબ્ધ ઉત્પાદ લબ્ધ ઉત્પાદ ઉપયોગાત્મકને લબ્ધ ઉપયોગાત્મકને લબ્ધ એમ ચાલ્યા કરે છે. ક્યાંક મતિ જ્ઞાન ઉદ્ભવ થઈ જાય, ક્યાંક શ્રુત જ્ઞાન ઉદ્ભવ થઈ જાય, પણ આમાં એમ બતાવે છે કે મતિ જ્ઞાનને આત્મસન્મુખ કરતો, શ્રુત જ્ઞાનને આત્મસન્મુખ કરતો. હવે આત્મસન્મુખ કરતો એ સ્થિતિ આવી છે ને ત્યાં પછી પરસન્મુખતાના વિકલ્પો નથી,
ત્યાં આકુળતારૂપ વિકલ્પો નથી, ત્યાં પરસન્મુખતા નથી. હવે તો એનું જ્ઞાન જ્ઞાયકને ભેટવા તરફ ચાલવા માંડ્યું છે. આત્મસન્મુખ કરતો સવિકલ્પ સ્વસંવેદનમાં જીવા લીધો છે. હમણાં અનુભૂતિ થશે કે થઈશું એવી સ્થિતિમાં આ જીવાયો છે. એની ચર્ચા આમાં છે કે મતિ જ્ઞાન શ્રુતજ્ઞાન તત્વને પણ આત્મસન્મુખ કરતો ત્યાં તો અત્યંત વિકલ્પ રહી થઈને, અત્યંત વિકલ્પ રહી, કોઈ પણ પ્રકારના વિકલ્પ નહીં, ના તો મતિ જ્ઞાનના વિકલ્પ, ના તો શ્રુત જ્ઞાનમાં ચાલતા બધ અબધ કે અબધ બધ, એ કોઈ વિકલ્પ નહીં. વિકલ્પથી અતિક્રાંત થયો, વિકલ્પથી રહિત થયો, એટલે કે અત્યંત વિકલ્પ રહિત થઈને તત્કાળની જ રસથી જ પ્રગટ થતા, તત્કાળ એટલે કે ત્યારે જ નીચ રસ એટલે એનો ચૈતન્ય રસ, એવા ચૈતન્ય રસથી પ્રગટ થતા એ પ્રગટપણું આવી ગયું અનુભૂતિમાં. ઓલાને હવે અંગ ઉપાંગ બની ગયા હતા, પ્રતિમા આછી આછી દેખાવા માંડી હતી, થોડીક જ હવે જર્જરીપણું હતું બારમાં એ જ કાઢવાની વાત હતી. ત્યાં એને એમ કહેવાય કે આત્મસન્મુખ કરતો, પ્રતિમાની સન્મુખ થતો, અને જ્યાં એ બધું નીકળી ગયું ત્યાં એને જેવી નિર્ણયમાં પ્રતિમા લીધી એવી જ પ્રતિમા તાદૃશ એને દેખાય. એને એમ કહે છે કે વિકલ્પ રહિત થઈને તત્કાળની ચૈતન્ય રસથી પ્રગટ થતા આદિ મધ્યંત રહિત અનાકુળ કેવળ એક આખાય વિશ્વની ઉપર જાણે કે તરતો હોય, કે આખાય વિશ્વથી જાણે કે જુદો હોય એવો તેમ અખંડ પ્રતિભાસમય. અખંડ પ્રતિભાસમય એટલે પોતાનું સ્વરૂપ અખંડ પ્રતિભાસમય છે. અનંત વિજ્ઞાન ગમ પરમાત્મરૂપ સમયસારને જ્યારે આત્મા અનુભવે છે તે વખતે જ આત્મા સમ્યકપણે દેખાય છે, અર્થાત શ્રદ્ધાય છે અને જણાય છે. તેથી સમયસાર જ સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન છે. આ જેણે નિર્ણય કર્યો હતો પ્રથમ શ્રુતજ્ઞાનના અવલંબનથી જ્ઞાન સ્વભાવી આત્માનો નિર્ણય એટલે કે નિશ્ચય કરીને પછી એની જે મર્યાદા ઓળંગી ગયો હતો એને એ મતિને શ્રુતને મર્યાદામાં લઈ આવ્યો, અને મર્યાદામાં લઈ આવી અને વિકલ્પથી છૂટ્યો, વિકલ્પથી અતિક્રાંત્યો, વિકલ્પથી પક્ષાતિક્રાંત્યો, તો તત્કાળ નિજ રસ ચૈતન્ય રસ એના જ્ઞાનમાં ચૈતન્ય રસ તરબોળ થઈ ગયો. અને ત્યારે એને એમ કહેવાય કે આ વિજ્ઞાન ઘન સ્વરૂપ થઈ ગયો, અનંતુ એનામાં હતું એ બધું પ્રગટતા રૂપે સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન રૂપે આવી ગયું. આવી રીતે જેમ શિલ્પી માર્બલ જોવે છે એમ આ દેહ દેવળમાં ચૈતન્ય પરમાત્મા અંદર બિરાજમાન છે. દેહ દેવળમાં દેહ નીકળી જાય પછી ચૈતન્ય દેખાય એવું નથી, દેહની હાજરીમાં ચૈતન્ય દેખાય છે. દેહ હોવા છતાં દેહથી બિન ચૈતન્ય પણ ખ્યાલમાં આવે છે. માર્બલ છે ત્યારે માર્બલમાં પ્રતિમા દેખાય છે, ત્યારે તો એ માર્બલ પસંદ કરે છે. એવી કોઈ અંદરમાં ચૈતન્ય વસ્તુ કઈ છે? દેહ દેવળમાં બિરાજમાન દેહથી જુદું ચૈતન્ય મંદિર છે અંદરમાં. એ ચૈતન્ય મંદિર એ પોતાની શાશ્વત પ્રતિમા છે, એવો પોતાનો સ્વભાવ છે, એવું પોતાનું નિજ ઘર છે, એવી પોતાની ચૈતન્ય સત્તા છે. એવો પહેલામાં પહેલા નિર્ણય થાય તો પછી આ બધી પ્રયોગની ભૂમિકા ચાલે. મતિ જ્ઞાન શ્રુતજ્ઞાન એમાં શ્રુતજ્ઞાનમાં વિકલ્પો છૂટે, મતિ જ્ઞાનમાં ઇન્દ્રિયોની સંપૂર્ણતા છૂટે, એટલે એને માત્ર સ્વપ્રકાશક પૂર્વક સ્વપર પ્રકાશકની પ્રગટતા થઈ જાય. એને એમ કહેવાય કે આ જીવે આત્માનું અવલંબન લઈ અને નિર્મળ પર્યાયની પ્રગટતા કરી તો સ્વપ્રકાશક પૂર્વક નિર્મળ પર્યાય સ્વપ્રકાશકમાં પ્રગટ થઈ એનું પણ જ્ઞાન અને આનંદ બેની વસ્તુ સ્થિતિ એને ખ્યાલમાં આવી ગઈ. આવો જીવ સાત સાત સમયસારને પામ્યો, એવા જીવને અનુભૂતિ થઈ. એ અનુભૂતિનું નામ સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાન આપવામાં આવે છે. અનુભૂતિ થઈ એને સમ્યક દર્શન ને સમ્યક જ્ઞાન નામ અપાય. સમ્યક દર્શન ને સમ્યક જ્ઞાન છે એ અનુભૂતિ છે એમ કહેવામાં આવતું હોય ત્યારે એમ વિચારવું કે અનુભૂતિ થઈ ત્યારે એનું નામ અપાયું છે એમ આમાં કહેવા માંગે છે. આવી રીતે આ વિષય ખૂબ સુંદર છે. 144મી ગાથા આપણે કાલે એનો ભાવાર્થ પણ કાલે લઈ લેશું, પછી કોઈ એકાદો કળશ એમાં ચાલે તો કળશ દઈ. કળશ તો પૂજ્ય ગુરુદેવસિંહના પ્રવચનમાં ખૂબ સુંદર ચાલે કે આ વિકલ્પ જ કરતા અને વિકલ્પ જ કર્મ, હે મિથ્યાત્વ ભાવ વિકલ્પ રૂપે થયો તો એ મિથ્યાત્વનો કરતા કોઈ કર્મ નથી કે કોઈ જીવ નથી. મિથ્યાત્વનું પરિણામ જ ચાલે છે, એનો કરતાય મિથ્યાત્વ, એનું કર્મય મિથ્યાત્વ છે. વિકલ્પ ક વિકલ્પ કરતા અને વિકલ્પ જ કર્મ,
એટલે માત્ર વિકલ્પ છે એ તારાથી પ્રતક છે એનું કરતા કરવું પડવું એમાં છે. તું ત્યાંથી બહાર જામાં અને એને જો તો પણ સ્વતંત્ર શનિ ઉપાદાનથી એને જો, એને જોવાનો પ્રસંગ તો બનવો ન જોઈ, પણ બને તો પણ એને ક્ષણિક ઉપાદાનથી જોતા તારી દ્રષ્ટિ દ્રવ્ય ઉપર ચાલી જશે. જે જીવ કોઈ પણ પરિણામને સ્વાધીન અને સ્વતંત્ર જોવે છે, નિરપેક્ષ જોવે છે, ક્રમબદ્ધ જોવે છે, એ જીવ ફરી પરિણામને નથી જોતો. અને જો ફરી ફરી એ પરિણામને જોતો હોય તો એનો મતલબ છે કે એને નિરપેક્ષ પણ ખ્યાલમાં નથી આવ્યો, એને ક્રમબદ્ધ પણ બેઠું નથી, એને યોગ્યતા પરિણામની બેઠી નથી. જ્યારે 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 એને વિચાર આવે કે આ ક્રમબદ્ધ છે પરિણામ, શુદ્ધ કે અશુદ્ધ કોઈ પણ પરિણામ ક્રમબદ્ધ છે એવો જ્યારે એને વિશ્વાસ આવી જાય છે, પછી ફરી ફરી એ પરિણામને જોતો નથી. પછી એ પર્યાર્થિક ચક્ષુ જ બંધ કરી દે છે અને એકલા ઉઘડેલા દ્રવ્યાર્થિક ચક્ષુ વડે પોતાના સ્વભાવને જોયા કરે છે. એને એમ કહેવાય છે કે આને પુરુષાર્થપૂર્વક પોતાના સ્વભાવને જાણી અકર્તા સ્વભાવ ઉપર ગયો અને ત્યારે એને વાસ્તવિકપણે ક્રમબદ્ધનો સ્વીકાર આવ્યો. ક્રમબદ્ધનો સ્વીકાર આવતા અકર્તા સ્વભાવ ઉપર જાય છે અને અકર્તા સ્વભાવનો સ્વીકાર આવતા એને ક્રમબદ્ધનું બેસી જાય છે. આવી કોઈ એક સાથે આવી રમત ચાલે છે દ્રવ્ય દ્રવ્ય. હવે એની આમાં વિધિ એટલી સુંદર બતાવી છે, 144 ગાથા ખૂબ અપૂર્વ છે, વારંવાર એનું ચિંતન સ્મરણમાં લેવા જેવી છે. એવી સર્વભવી જીવો મોક્ષ પામવા એવી રીતે પ્રયાણ કરે એવી મંડળ.